ગુડ મોર્નિંગ સીએનબીસી બજારના સૌ કોઈ દર્શક મિત્રોને ડાઓ તરફથી સંકેતો શું મળશે તેના પર આપણી નજર હતી. ડાઓ તરફથી સંકેતો સારા છે. ગિફ્ટ નિફ્ટી ફરી એકવાર થોડી મજબૂતીના સંકેતો આપી રહી છે, પણ ગઈકાલે જે રીતે એફઆઈઆઈઝે પોઝિશન પોતાની બનાવી છે તે થોડી અહીંથી ચિંતા વધારી રહી છે. એફઆઈઆઈઝે ગઈકાલે કેશ માર્કેટમાં 494 કરોડ રૂપિયાની વેચવાલી કરી છે. ઉપરથી વાયદા બજારમાં બધું મળીને 12,837 કરોડ રૂપિયાની નેટ વેચવાલી કરી છે તેમણે. ઇન્ડેક્સ ફ્યુચર્સ તેમણે 12 કરોડ રૂપિયાના વેચ્યા છે, પણ 15,114 કરોડ રૂપિયાના ઇન્ડેક્સ ઓપ્શન્સ તેઓ વેચીને ગયા છે. ઇન્ડેક્સ ફ્યુચર્સમાં શોર્ટ સાઇડ પર થોડી પોઝિશન વધારે છે, લોંગ સાઇડ પર પણ થોડી પોઝિશન તેમણે વધારી છે, પણ લોંગ અનવાઇન્ડિંગ અને શોર્ટ કવરિંગ બંનેમાંથી પોઝિશન કપાઈ હવે રોલઓવર્સ ત્યાં થઈ ચૂક્યા છે. ઓપ્શન સાઇડ તમને કોલ શોર્ટ વધારે થતા જોવા મળી રહ્યા છે, અને ત્યારબાદ કોલ લોંગમાં પોઝિશન, સૌથી વધારે કોલ શોર્ટ પર પોઝિશન જોવા મળશે. આ કોલ શોર્ટ તમને બધા જ નિફ્ટીના, તમે જો ઓપન ઇન્ટરેસ્ટ જુઓ 19,400, 450, 500, 550, 600 આ બધામાં તમે જોશો ઓપન ઇન્ટરેસ્ટ જે રીતે એડ થયા છે તે બતાવે છે કોલ શોર્ટ પર. અહીં પુટમાં સપોર્ટ 19,300નો છે, એટલે આજે હવે આ 300-350 આ જળવાઈ રહેવું બહુ જરૂરી છે જ્યારે થોડી મજબૂતીના સંકેત નિફ્ટીમાં બની રહ્યા છે ત્યારે. બેંક નિફ્ટી માટે પણ ચેલેન્જ એ જ રીતે 44,500, 600, 700, 800 બધામાં કોલ રાઇટર્સ જુઓ બહુ અગ્રેસિવ છે. 44,400-300માં પણ થોડું અગ્રેસિવ પોઝિશન તેમની બની છે, અને આ તરફ સપોર્ટ હવે માત્ર 44,000નો છે. એટલે આજે બેંક નિફ્ટી માટે વધારે મહત્ત્વનો દિવસ રહેશે. ગઈકાલની વેચવાલી પછી પણ થોડી મજબૂતી સાથે ઓપન થઈ રહ્યા છીએ, તો આવી સ્થિતિમાં પછી કોઈ શોર્ટ કવરિંગની સ્થિતિ બને છે કે નહીં તે આપણે ખાસ જોવાનું રહેશે. બાકી નેટ નેટ ડાઓ તરફથી સંકેતો સારા છે. ગિફ્ટ નિફ્ટીના ઓપનિંગના સંકેતો પણ સારા છે, એટલે શરૂઆત તો પોઝિટિવ નોટ પર થશે, પણ આગળ શું કરવાનું છે તેના પર ખાસ નજર રહેશે.